ખેડ બ્રહ્મા શહેરમાં નવા મારવાડા વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી ગટરો ઉભરાઈ રહી છે, છતાં આ વિસ્તારમાં ખેડ બ્રહ્મા નગરપાલિકાના કોઈ પણ જવાબદાર વ્યક્તિ અહીં આવ્યા નથી। લોકોએ વારંવાર રજૂઆત મૌખિક અને લેખિત કરી હોવા છતાં પણ ખેડ બ્રહ્મા નગરપાલિકાના કોઈ પણ કર્મચારી અહીં આ વિસ્તારમાં આવ્યો નથી। લોકોએ કંટાળીને પોતાના સ્વખર્ચે સાફ સફાઈ અભિયાન ચાલુ કર્યું અને આગામી 10 દિવસના અંદર જો આ ગટરનો નિકાલ નહીં કરવામાં આવે તો ત્યાંના સ્થાનિક લોકોએ ખેડ બ્રહ્મા નગરપાલિકામાં જઈ ઘેરી અને હોબાળો કરવાની બાહેંધરી લોકો દ્વારા માંગ ઉઠી। રિપોર્ટર કુંજન દીક્ષિત, સાબરકાંઠા। અરે અત્યારે કોરોનાની મારામારી વચ્ચે ખેડ બ્રહ્મા તાલુકાની અંદર કોરોનાનો વાયરસ ચાલી રહ્યો છે એક બાજુ, અને બીજી બાજુ નવા મારવાડાની અંદર ગટરોનો એટલો બધો ઉપદ્રવ તો ચાલી રહ્યો છે કે કોરોના કરતાં બી વિશેષ થઈ શકે છે। અને એ જો નગરપાલિકામાં અમે વારંવાર કેટલી ફરિયાદો કરી, લેખિત આપ્યું છતાં પણ અને મૌખિક આપ્યું છતાં પણ એ લોકો કોઈ ધ્યાન આપતા નથી અને અમને બહાના બતાવે છે કે ભાઈ આજે અમારી પાસે ગાડી નથી, આજે અમારી પાસે મજૂરો નથી, આજે અમારી પાસે આ નથી, આવી રીતે બહાના કાઢી અને અમને આજે એક મહિનાથી સદંતર એકદમ રખડાયા કરે છે। બ્રહ્મા શહેરના નગર નવા મારવાડા ગામની અંદર ખૂબ જ સમયથી ગટરનું પાણી ઉભરાઈ રહ્યું હતું। આજ સુધી નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્ય જોવા આવ્યા નથી। ખૂબ જ સમયથી નગરપાલિકાની અંદર જાણ કરવા છતાં કોઈ પણ વ્યક્તિ અહીંયા જોવા આવ્યો નથી અને ખોટા ખોટા બહાના નીકાળી રહ્યા છે કે ગટર સાફ કરવાનું સાધન નથી, માણસો નથી, દવા નાખવા માટે પણ જોવા આવેલા નથી। અમે ખૂબ જ સમયથી રજૂઆત કરી છતાં પણ આ લોકોનું કોઈ પણ ધ્યાન અહીંયા દોરતા નથી। જો અહીંયા કોઈ પણ જાતનો રોગચાળો ફેલાયો અથવા તો કોરોનાનું સંક્રમણ થયું તો તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાએ લેવી રહી, અને જો સમયથી કહેવા છતાં જ્યારે આ લોકોએ કાર્ય નથી કર્યું ત્યારે અમે લોકોએ ગામના બધા જ સદસ્યો ભેગા થઈને અને મહિલાઓએ ખાસ કરીને ભેગા થઈને આ કાર્ય સંપૂર્ણ કરેલ છે। તમે જોઈ શકો છો કે અમે લોકોએ જાતે આ બધું સાફ સફાઈ કરેલ છે અને પોતાના સ્વખર્ચે કરેલ છે, તો નગરપાલિકાને હવે નમ્ર વિનંતી અને મોટા વડીલો તરફથી પણ સરમો આવેલ નવા મરવાડા ગામો ઘણા જે લાંબા સમયથી ગટરો ઉભરાઈ રહી છે, બ્રાહ્મણની ફળી છે, સામે જ પણ નજીકમાં મંદિર છે, સોમેશ્વર મહાદેવ મંદિર છે, અને અવર જવર માટે લોકો અહીંયા દર્શન કરવા આવે છે તો લક્ષી પણ પડે છે, એટલી બધી મળી વળી છે, ખરાબ પરિસ્થિતિ થઈ છે કે જેથી કરીને લોકો આજે દર્શન કરવા પણ મજબૂર બન્યા છે। તો ખરેખર નગરપાલિકામાં તો અમે વારંવાર રજૂઆત મૌખિક પણ કરી છે, મોબાઈલ પર પણ વાતો કરી છે, અને છેલ્લે 16 તારીખે લેખિતમાં પણ અમે આપી છે, એની નકલ પણ અમારી પાસે છે। તેમ છતાંય આજ દિવસ સુધી, અત્યારે જ્યાં સુધી હું બોલું છું ત્યાં સુધી કોઈ નગરપાલિકાનો કોઈ પણ કર્મચારી કે કોઈ પણ અહીં સાફસફાઈ માટે કોઈ આવ્યું નથી કે કોઈ જોવા પણ આવ્યું નથી।